જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લો જાણે નશાના નેટવર્કમાં સપડાઈ ગયો હોય તેમ એક પછી એક કેસો સામે આવી રહ્યા છે. ત્યારે જામનગર નજીક આવેલ ખીમલિયા ગામની સીમમાં એક ઝૂંપડીમાં એસઓજીના ઇન્ચાર્જ પીઆઈ એચ બી ગોહિલ અને તેમની ટીમે દરોડો પાડીને મિથાઇન ફેન્ટામાઇન એમડીએમએ પાવડર સાથે સલીમ યાકુબભાઈ લોદી નામના શખ્સને ઝડપી પાડ્યો છે. જ્યારે આ જથ્થો સપ્લાય કરનાર ઝાકીર ઉર્ફે મુસ્તાકને ફરાર જાહેર કરવામાં આવ્યો છે. હાલ પોલીસે આરોપીના કબજામાંથી 74 ગ્રામ એમડીએમએ નો પાવડર તથા રોકડ સહિત કુલ રૂપિયા 2,73,200 નો મુદ્દામાલ જપ્ત કરી આરોપીની સઘન પૂછપરછ હાથ ધરી છે. પાવડરનો વ્યસનમુક્ત બનાવવાની અમારી ખાસ ઝુંબેશ હતી. એના આધારે અમે માહિતી પણ મળતી હતી કે કોલેજ સ્કૂલોની બહાર નાની નાની પડીઓમાં પાવડર વેચે છે, તો એના આધારે અમે એના ઉપર કન્સન્ટ્રેટ કર્યું અને ક્યાંથી લાવે છે એના ઉપર અમે માહિતી મળી કે એક અહીંનો સલીમ કાદર છે, જો વધારે એનો બધાનો વેચતા હોય છે, તો સલીમ કાદર ઉપર અમારી વાંચ હતી. અને આ વખતે અમારી એસઓજી જો ટીમ છે એના પીએસઆઈ ગોહિલે બહુ સારો એનો બાતમી મેળવી અને સલીમને ઘરે રેડ કરી, તો એના પાસેથી 75 ગ્રામ અને 740 મિલીગ્રામ મેટામાઇન જો એમડીએમએ ડ્રગ્સ જેનો કહીએ છીએ, બહુ હાઈ પોટન્ટ ડ્રગ છે જેની બજારની કિંમત 1,80,000 છે, એના પાસેથી કબજે કરવામાં આવી છે. એના સાથે સાથે 75,000 રૂપિયા પણ એના પાસેથી કેશ કરવામાં આવે. એના પાસે ડિજિટલ વેઇંગ મશીન પણ છે, જો આ 75 ગ્રામનો 1-1 ગ્રામની પડી બનાવે છે. આ પડી પછી એક બે અમે એવા નામ પણ મળ્યા છે જો હોલસેલમાં લઈ જાય છે, 5 પડી 10 પડી 15 પડી, અથવા એવા ઘણા બધા માણસો પણ છે જો 1-1 પડી લેતા હોય છે. આ વખતે આ ભાઈનો 4થો ટ્રીપ હતો બોમ્બેનો, એને બોમ્બેથી આ ઝાકીરભાઈ છે ત્યાંથી મેળવે છે. આ વખતે વધારે પૈસા લઈને ગયો હતો પણ ત્યાં ઓછો ક્વોન્ટિટી મળી, અને જ્યારે ગયો તો ફ્લાઇટમાં ગયો અને પરત ટ્રેનથી આવ્યો. અને આ જો બીજા બી જો હોલસેલમાં લે છે આ પણ અમારે ટાર્ગેટમાં છે, તો આ વખતે એના પાસેથી બી અમે વધારે તપાસ કરી રહ્યા છે કે પહેલાં કોને વેચતો હતો, ક્યાંથી વધારે લેકર આપતો હતો, અને ખાસ કરીને જો યુવા પેઢી છે એનો વધારે ટાર્ગેટ કરી રહ્યા હતા, તો એના માટે મારા સારો કેસ થયા છે અને એના બદલ એસઓજી ટીમનો પણ અમે ખાસ અભિનંદન.